हेलो मित्रों, हूँ छु आनंद बावरवा। आप सबनु स्वागत छे आप यूट्यूब चैनल पर। विद्यार्थी मित्रों, धोरण 12 साइंस चैप्टर 3 प्रवाह विद्युत एनो लेक्चर 13 में आप सबनु स्वागत छे। जो हजू सुधी अगाउना लेक्चर तमे भण्या न होय मित्रों, जोयो न होय वीडियो, तो हूँ तमने रिक्वेस्ट करीश के मित्रों पहला ये वीडियो व्यवस्थित जोईने अभ्यास करी लियो, त्यार बाद लेक्चर 13 नी शुरुआत करजो, जेथी करीने अगाउना जे टॉपिक छे ए कवर करी शकाय। जे पण डाउट होय विद्यार्थी मित्रों, ए कमेंट बॉक्स अथवा मारा पर्सनल व्हाट्सएप नंबर जे आपनी स्क्रीन पर छे तो एमां तमे मारो कॉन्टेक्ट करी शको। हवे मित्रों शुरुआत करीए स्वाध्यायना 9 दाखलाथी, कारण के अगाउना लेक्चर में आपणे स्वाध्यायना 1 થી 8 ने उदाहरणो अभ्यास करी चुक्या छे। तो मित्रों चलो शुरुआत करिए स्वाध्यायना 9 दाखलो। तो अहीं स्वाध्यायना 9 दाखलानी रकम कंईक आ मुजब छे मित्रों, के तमने एक परिपथ आपेलो छे। आ परिपथनी दरेक भुजामांथी वहेतो प्रवाह शोधवानो छे मित्रों। જ્યારે મિત્રો પ્રવાહ કે વોલ્ટેજ શોધવાની વાત આવે ત્યારે આપણને પહેલા તો ઓહમનો નિયમ યાદ આવે, પણ મેં તમને અગાઉના લેક્ચરમાં કીધેલું કે ઓહમનો નિયમ સાદા પરિપથ એટલે કે સીધો પ્રવાહ અને અવરોધની વાત આવે ત્યારે જ કામ લાગશે, પણ જ્યારે કોઈ જટિલ કોઈ નેટવર્ક આપેલું હોય અને તમને પ્રવાહ કે વોલ્ટેજ શોધવાનું કે તો તમારે ફરજિયાત કિર્ચોફના નિયમ વાપરવા જોઈએ। तो यहां पर एक परिपथ आकृति में दर्शावेलो छे, नेटवर्क आपेलो छे, पहली नजरे तो आपणे एवुं लागे कि मित्रों व्हीटस्टोन ब्रिज छे, अने छे मित्रों, लागे एवुं जरूरी नथी, छे ज, कारण कि व्हीटस्टोन ब्रिज होवा माटेनो ज परिपथ छे, आ व्हीटस्टोन ब्रिज नो ज परिपथ छे। तो पहलू स्टेप परिपथ व्हीटस्टोन ब्रिज नो छे, ओके राइट। बीजो स्टेप के शुं व्हीटस्टोन ब्रिज संतुलन में छे, तो एना माटेनी शरत छे मित्रों, आने R1 कही, आने R2 कही, आने R3 कही, आने R4 कही। तो R1 अपन R2 એટલે કે 10 ના છેદમાં 5 અને R3 अपन R4 એટલે કે 5 ના છેદમાં 10 સુ ઇક્વલ છે 10 ના છેદમાં 5 અને 5 ના છેદમાં 10 ઇઝ નોટ ઇક્વલ ટુ, એટલે કે વિસ્ટન બ્રિજના સંતુલનની શરતનું પાલન કરતું નથી, એટલે સંતુલનમાં નથી। જો સંતુલનમાં હોત મિત્રો તો એનો અર્થ એવો થયો કે આ જે ગેલ્વેનોમીટર ભુજા છે BD કે જેની વચ્ચે 5 ઓહમ જોડેલો છે એમાંથી કોઈ જ પ્રવાહ પસાર ન થાય, એટલે આ 5 ઓહમ છે એ ઓપન સર્કિટ થઈ જાય, અને આપસમાં આ બે છે શ્રેણીમાં, નીચે બે શ્રેણીમાં, અને પછી બંનેના સંયોજન છે સમાંતરમાં થઈ જાત, તો સંતુલ્ય અવરોધ મળી જાત। પણ એવું નથી અહીંયા મિત્રો, તો आज ऐसे फरजियात मारे किरचोफ ना नियम थी सोल करवो जो से। तो किरचोफ नो पहलो नियम जैसे ये प्रवाह विभाजन नो नियम छे, ए मुजब आया जे आई प्रवाह दाखल थाई छे ए पासे अने ये विभाजन थाई छे, तो आ विभाजन था तो प्रवाह हूं धारी लो, धारो के आ I1 छे अने आ I2 छे, तो ए पासे किरचोफ नो पहला नियम मुजब एवु कही सकाय के I = I1 + I2। मित्रों એટલે કે દાખલ થતો પ્રવાહ બરાબર બહાર નીકળતો પ્રવાહ, તો આ બે પ્રવાહ જે આ છે કિર્ચોફના પહેલા નિયમની એપ્લિકેશન છે। હવે મિત્રો કિર્ચોફનો બીજો નિયમ વાપરીએ, એ લૂપ માટે લાગુ પડે, તો અહીંયા લૂપ છે, એટલે આપણે આ લૂપ લેશું ABDA, મિત્રો આ લૂપ લેશું A। શરૂઆત કરીએ મિત્રો કે કિર્ચોફના નિયમ મુજબ, કિર્ચોફના નિયમ મુજબ લૂપ ABDA લેતા, ચાલો ABDA લેતા, એ થી બી મિત્રો આપણે શીખવાડેલો છે નિયમ, હું રિપીટ કરું છું કે આપણી દિશા અને પ્રવાહની દિશા સમાન હોય તો -I1R એટલે કે 10 I1, બી થી ડી આપણી દિશા અને પ્રવાહની દિશા સમાન છે, પેલા પ્રવાહ ધારી લે મિત્રો I1 પ્રવાહ છે, ધારો કે આમાં દાખલ થતો પ્રવાહ I3 હોય તો અહીંયા મળે I1 માંથી I3 નીચે ગયો એટલે I1 - I3, આ જ રીતે I3 અહીંયા D પાસે પહોંચે છે, I2 પણ D પાસે પહોંચે છે, બંને ભેગો થઈને I2 + I3 થશે,
અને પાછો i3 i3 કેન્સલ થઈ જશે એટલે i1 i2 ભેગો થઈને i મળશે. મિત્રો આ યાદ રાખજો, બેટરીના ધન ધ્રુવમાંથી જેટલો પ્રવાહ નીકળે એટલો જ પાછો આવવો જોઈએ. તો આમાંથી પસાર થતો પ્રવાહ i છે, દાખલ થતો પ્રવાહ પણ i છે અને i = i1 i2 છે. તો -10 i1 b3d આપણે જઈ છે -5 i3 d3a प्लस 5 i2 इक्वल टू 0, देयरफॉर 2i1 प्लस i3 माइनस i2 इक्वल टू 0, देयरफॉर 2i1 प्लस i3 इक्वल टू i2 आने के लिए समीकरण एक मित्र. चलो हवे बीजी लूप लेसु bcdb એટલે કે BCDB આ રીતે. ચાલો તો લૂપ BCDB લેતા, ચાલો B થી C મિત્રો આપણી દિશા પ્રવાહની દિશા સમાન છે, -5 બ્રેકેટ ઓફ i1 -i3, C થી D વિરુદ્ધ દિશા છે +10 ब्रैकेट ऑफ i2 प्लस i3, डी थी बी विरुद्ध दिशा छे, सामे प्रवाह आवे छे ने એટલે +5 इनटू i3 इज इक्वल टू 0. સાદરૂપ આપી દઈ -5 i1 प्लस 5 i3 प्लस 10 i2 प्लस 10 i3 प्लस 5 i3 बराबर 0. देयरफॉर i1 तो -5 i1, त्यार बाद i2 10 i2, 5 ने 10 15 ने 5 20 प्लस 20 i3 इज इक्वल टू 0. तो બધા માંથી 5 વડે ભાગી નાખો મિત્રો, -5 વડે ભાગી નાખે એટલે i1 -2 i2 -4 i3 is equal to 0. તો જે મિત્રો i2 છે અહીંયા હું મૂકી શકું i1 i3 એટલે આખું સ્ટેપ બે પ્રાચલ વાળું બની જાય. તો i1 ના i1 -2 i2 ના સ્થાને 2i1 i3 -4 i3 = 0. i1 -4 i1 એટલે કે -4 +1 એટલે -3i1, -2i3 -4i3, therefore -6i3 is equal to 0, therefore 3i1 is equal to 6i3, therefore i1 is equal to -2i3. આ i1 અને i3 વચ્ચેનો સંબંધ મેળવો મિત્રો. આટલું પેલા નોટ ડાઉન કરી લ્યો મિત્રો, ત્યારબાદ ફરીથી આપણે આગળ વધી, બહુ જ મોટો દાખલો છે ને, આઈએમપી દાખલો છે, 4 માર્ક્સ માટે મિત્રો આવા નેટવર્કના દાખલા પૂછાઈ શકે. તો આટલું નોટ ડાઉન કરી લ્યો. તો હવે લૂપ લઈએ મિત્રો એ ડી, ચાલો ત્રીજી લૂપ આપણે લઈએ, એ ડી સી બેટરી અને એ 12 ની લૂપ લઈ છે, લૂપ A, D, C, પછી E, EMF નો E અને A લેતા. ચાલો મિત્રો A થી D એટલે -5i2, D થી C -10 બ્રેકેટ ઓફ i2 પ્લસ i3, પછી આમાં કોઈ જ અવરોધ નથી. જ્યારે બેટરીની વાત કરીએ તો માઇનસ થી પ્લસ, બીજો ટર્મિનલ પ્લસ છે એટલે +10 પ્રવાહ પસાર થાય છે, અવરોધ દર્શાવેલો છે, તો -10i is equal to 0. તો મિત્રો -5i2 -10i2 કૌંસ છોડતા જઈએ, -10i3 +10 -10i ના સ્થાને મિત્રો આપણે વાપરી લઈએ, i ના સ્થાને i1 i2 is equal to 0, therefore -5 ને 10 15 એટલે -15 i2 -10 i3 પછી +10 સામે લઈ લેશો તો -10 થઈ જશે, -10 i1 -10 i2 = -10.
therefore minus 10 I1 વાળા ને પહેલા લખીએ ત્યારબાદ I2 10 અને 15 એટલે 25 I2 પછી I3 ને minus 10 I3 is equal to minus 10 ઓકે તો હવે મિત્રો I1 ના સ્થાને હું આ મૂકી દઉં I3 વાળું સ્ટેપ તો I1 ના સ્થાને 2I3 તો minus 10 I1 ના સ્થાને લઈ લઈ minus 2I3 minus 25 I2 minus 10 I3 is equal to minus 10 10 to 20 plus 20 I3 minus 25 I2 minus 10 I3 is equal to minus 10 therefore 20 I3 minus 10 20 minus 10 એટલે 10 I3 minus 25 I2 is equal to minus 10 5 વડે ડિવાઈડ કરના કે 5 2 10 2 I3 પછી પછી 25 minus 5 I2 પછી 5 2 10 એટલે minus 2 2 5 10 પછી પછી 2 5 10 એટલે minus 2 આને નામ આપી દે સમીકરણ નંબર 2 तो मित्रों હવે જે છે i1 2i3 minus 5i2 is equal to minus 2 મળ્યું છે અગાઉ જે સમીકરણ મળ્યું એમાં એક એક i2 અને સમીકરણ 1 હતું એ સમીકરણ i2 ને સોરી સમીકરણ 1 ને ફરીથી લખીએ મિત્રો કે સમીકરણ 1 મુજબ યાદ રાખજો i1 is equal to minus 2i3 છે જ i1 is equal to minus 2i3 છે સમીકરણ 1 શું મળેલું હતું મિત્રો तो समीकरण एक तुम्हारी पासे हतु i2 बराबर 2i1 प्लस i3 i2 बराबर 2i1 प्लस i3 અને i1 ના સ્થાને હમણા આપણે વાત કરીએ મુજબ i1 is equal to minus 2i3 હતુ એટલે i2 ના i2 i1 ની જગ્યાએ minus 2i3 प्लस i3 બે દુ ચાર એટલે માઈનસ 4i3 પ્લસ 1 એટલે માઈનસ 3i3 i2 ના સ્થાને મિત્રો માઈનસ 3i3 મળ્યું i2 ની કિંમત અહીં મૂકી દઈ જેથી i3 મળી જાય તો 2i3 માઈનસ 5i2 i2 ના સ્થાને માઈનસ 3i3 is equal to minus 2 minus minus plus 5 કરી 15 i3 2i3 is equal to minus 2 15 ને 70 i3 is equal to minus 2 therefore i3 is equal to minus 2 by 17 ampere આ મિત્રો તમને i3 મળી ગયું i3 ની કિંમત અહીં મૂકી દીયો તો i2 મળી જાય i2 is equal to minus 3 i3 ના સ્થાને minus 2 by 17 3 2 6 minus minus plus 6 ના છેદમાં 70 ampere આ તમને i2 પણ મળી ગયું i2 અને i3 ની કિંમત કોઈ પણ એકમાં સમીકરણમાં મૂકી દીયો તો તમને i1 મળી જાય મૂકી આપણે તે લાખલું નોટ ડાઉન કરી લ્યો મિત્રો બહુ સરસ મજાનો દાખલો હતો કેવો સમજાણો મિત્રો કમેન્ટ કરજો હવે મિત્રો i2 અને i3 ની કિંમત માંથી આપણે i1 શોધી લઈએ તો અગાઉ આપણે મળેલું છે i1 is equal to minus 2i3 i3 ના સ્થાને કિંમત મૂકેલી છે minus 2 by 17 minus minus plus 2 2 4 ના છેદમાં 17 i1 i2 i3 બધું જ મળી ગયું તમને મિત્રો પ્રશ્ન અહીંયા અટકી નથી જતો યાદ રાખજો અહીંયા સુધી જ નહીં ગણતા તમને પ્રશ્ન પૂછો કે દરેક ભુજામાંથી પસાર થતો પ્રવાહ શોધો એટલે કે બધી ભુજાના નામ લખી નાખીએ એટલે પહેલા લખીએ કે દરેક ભુજામાંથી પસાર થતો પ્રવાહ તો AB ભુજા હા તો મિત્રો દરેક ભુજામાંથી પસાર થતો પ્રવાહની વાત છે તો તમારી પાસે i1 i2 i3 બધુંય મળેલું છે મિત્રો દરેક ભુજા બધી ભુજાને લખી નાખી AB પછી AD છે પછી BC પછી DC અને BD કેટલી ભુજા પાંચ ભુજા હોવી જોઈએ મિત્રો AB AD BC DC અને BD ચાલો AB માં I1 છે AD માં I2 છે BC માં I3 છે DC માં
I2 plus I3 છે અને BD માં I3 મિત્રો AD BC આલો B થી C માં I1 minus sorry BC માં I1 minus I3 છે ચાલો આ દરેક ની કિંમત મૂકતું જવાનું છે I1 મિત્રો 4 ના છેદ માં 70 એમ્પિયર I2 મિત્રો 6 ના છેદ માં 70 એમ્પિયર I1 4 ના છેદ માં 70 minus I3 minus 2 ના છેદ માં 70 એટલે minus minus plus એટલે 4 ને 2 6 ના છેદ માં 70 એમ્પિયર D થી C I2 plus I3 I2 છે 6 ના છેદ માં 70 plus I3 એટલે minus 2 ના છેદ માં 70 4 ના છેદ માં 70 એમ્પિયર I3 મિત્રો minus 2 ના છેદ માં 70 અહીં માઇનસ નિશાની મિત્રો દર્શાવે છે કે તમે B થી D ગયો છો પણ પ્રવાહ જાય છે D થી B એટલા માટે માઇનસ મળ્યું બાકી મૂલ્ય કોઈનું માઇનસ મળે નહીં આ યાદ રાખો તો I1 મિત્રો અને DC AB અને DC AB અને DC બેયમાં પ્રવાહ સામ સામે સરખો જ જાય છે આ જ રીતે મિત્રો AD AD માં 6 ના છેદમાં 70 અને BC માં 6 ના છેદમાં 70 આ સામસામેની ભુજામાંથી પણ પ્રવાહ સરખો જાય છે યાદ રાખજો કે આ જે BD છે એ BD માંથી પસાર થતો પ્રવાહ ખરેખર D થી B જાય છે આ સમજવાનું છે મિત્રો તો બસ મિત્રો I જે છે હવે આપણે I પણ શોધી લઈએ I is equal to તમને ખ્યાલ છે કે I1 plus I2 એટલે કુલ પ્રવાહ 4 ના છેદમાં 70 प्लस आई टू छ ना छेद में 70 એટલે 10 ના છેદ માં 70 એમ્પીયર આ કુલ પ્રવાહ મળે મિત્રો તો આ રીતે તમારે દાખલો ગણવો તો હવે દાખલો તમારો આ પૂરો થયો આટલું નોટ ડાઉન કરી લ્યો મિત્રો તો મિત્રો સ્વાધ્યાયના 10 માં દાખલામાં તમને ડેટા આ રીતનો આપેલો છે કે એક મીટર બ્રિજ પરિપથ છે કે જેમાં કોઈ એક અજ્ઞાત અવરોધ છે મિત્રો આપણે થિયરીમાં ભણી ગયા છે અને આપણે આર કેતા અને આપણે એસ કેતા આ દાખલા માટે એને એમ કીધું છે કે એસ ના સ્થાને વાય લ્યો અને આર ના સ્થાને એક્સ લ્યો આ એસ ના સ્થાને રહેલો વાય અવરોધનું મૂલ્ય આવી ગયું છે 12.5 ઓહ્મ ત્યારે તટસ્થ બિંદુ મિત્રો એટલે કે એથી ડી L1 39.5 સેન્ટીમીટર હોય તો આ જે અજ્ઞાત અવરોધ છે આર કે જેના સ્થાને આપણે એક્સ બોલશું એસ હતો તો મીટર બ્રિજ પરિપથ માટે મિત્રો આ L1 તમારી પાસે હોય તો આપણે આ સિક્વન્સ યાદ રાખી હતી કે r ના છેદમાં s એટલે કે r ના સ્થાને આપણે x લઈએ s ના સ્થાને આપણે y લઈએ ત્યાર બાદનું સૂત્ર l1 upon 100 - l1 તો x શોધવાનો છે x ને કરતા બનાવીએ y ને સામે લઈ લઈએ l1 upon 100 - l1 તો y is equal to 12.5 into l1 39.5 100 - 39.5 તો 12.5 ગુણ્યા 39.5 ના છેદમાં 100 - 39.5 એટલે 40 ને 60 ને એટલે આઈ થિંક 30 ને 58 58 ને 51 35 એટલે થશે 70 માંથી 61 જેવો કદાચ થઈ શકે મિત્રો આઈ થિંક 60.5 મિત્રો આપણે ગણતરી કરીએ કેલ્ક્યુલેટરમાં હા 60.5 મિત્રો આની ગણતરી x 12.5 ગુણ્યા 39.5 ભાગ્યા 60.5 એટલે 8.16 એનો તમારે આન્સર મળશે 8.16 ત્યારબાદનો મિત્રો આ જ દાખલામાં પ્રશ્ન છે કે મીટર બ્રિજ પરિપથમાં શા માટે આ જોડાણ તરીકે ધાતુની જાડી પટ્ટીનો ઉપયોગ કરવામાં આવે છે તો મિત્રો આપ સૌ જાણો છો કે ધાતુની જાડાઈ એટલે આપણા માટે આડ છેદનું ક્ષેત્રફળ વધે તો આર ચલે છે 1/a મુજબ ક્ષેત્રફળ વધે તો આર ઘટે એટલે ક્ષેત્રફળ વધારે રાખવામાં આવે તો અવરોધ ઘટી જાય એટલે કે આ જે તાર છે એનો અવરોધ તમે શૂન્યવત લઈ શકો તો આ એનું કારણ
ત્યાર બાદ મિત્રો પ્રશ્ન પૂછો કે હવે જો x અને y ના સ્થાન બદલવામાં આવે તો ઉપરના બ્રિજમાં તટસ્થ બિંદુનું સ્થાન શોધો એટલે મિત્રો એનો અર્થ એવો તમે કહી શકો કે x ના સ્થાને હું y લઈ લઉં અને y ના સ્થાને x લઈ લઉં ચાલો તો b વિભાગમાં ગણતરી કરીએ કે હવે x અને y ના સ્થાનની અદલા બદલી કરતા ફરીથી સૂત્ર મૂકીએ x / y સોરી x ના સ્થાને આપણે y રાખવાનો છે અને y ના સ્થાને x રાખવાનો છે આ વખતે તમારે મિત્રો આ શોધવાનું છે કે હવે તટસ્થ બિંદુ ક્યાં મળે તો y તમને મળેલો છે સોરી y તમને આપેલો છે 12.5 x તમને ખ્યાલ છે 8.16 l1 શોધવાનો છે तो मित्रों आनी गणतरी करिए कि 12.5 100 माइनस L1 अने 8.16 L1 चोकड़ी गुणाकार करे रहो छे तो 12.5 गुणा 100 करो मित्रों એટલે 1250 माइनस 12.5 L1 8.16 L1 12 ने 12.5 અને 8.16 એટલે 1250 બરાબર બેનો સરવાળો કરો 12 ને 8 20 અને 16 ને 50 એટલે 5 ને 1 6 66 12 ને 8 20 20.66 L1 તો 1250 ભાગ્યા 20.66 આ તમારો તટસ્થ બિંદુ મળે જે આઈ થિંક આન્સર મળશે તમને 60.5 જેવું મળે ઓકે 60.5 સ્થાન અદલા બદલી કરતા તટસ્થ બિંદુ પણ બદલાય છે આનો અર્થ એવો થયો આ મીટર બ્રિજનો સિદ્ધાંત છે કે જો અવરોધની અદલા બદલી કરવામાં આવે તો તટસ્થ બિંદુ પણ શિફ્ટ થઈ જશે આ યાદ રાખજો હવે તમને સી વિભાગમાં પ્રશ્ન પૂછો કે બ્રિજના તટસ્થ બિંદુ આગળ ગેલ્વેનોમીટર અને બેટરીની અદલા બદલી કરતા ગેલ્વેનોમીટર અને બેટરીની અદલા બદલી કરતા શું ગેલ્વેનોમીટર કોઈ પ્રવાહ બતાવશે મિત્રો ગેલ્વેનોમીટર આ છે એને હું બેટરીના સ્થાને મૂકી દઉં ધારો કે અહીંયા આપણે ખબર છે આપણે બેટરી અહીંયા વાપરતા હોય અહીંયા હું ગેલ્વેનોમીટર મૂકી દઉં અને અહીંયા હું બેટરી મૂકી દઉં એટલે કે જે ગેલ્વેનોમીટર ભૂજા છે એને બેટરી ભૂજા કરી નાખું બેટરી ભૂજા છે એને ગેલ્વેનોમીટર ભૂજા કરી નાખું તો મિત્રો તટસ્થ બિંદુનું સ્થાન ન બદલાય મિત્રો અવરોધ બદલાવાથી તટસ્થ બિંદુ બદલાશે પણ ગેલ્વેનોમીટર ભૂજા અને બેટરી ભૂજાને અદલા બદલી કરવામાં આવે તો તટસ્થ બિંદુનું સ્થાન અચળ રહેશે અચળ રહેશે એટલે કે તટસ્થ બિંદુ પાસે ગેલ્વેનોમીટરનું આવર્તન શૂન્ય બતાવશે તો એવું લખી શકાય મિત્રો કે તટસ્થ બિંદુનું સ્થાન અચળ રહે એથી ગેલ્વેનોમીટર કોઈ જ પ્રવાહ દર્શાવશે નહીં મિત્રો તો મિત્રો આ સ્વાધ્યાયનો 9મો અને 10મો દાખલો હતો ત્યારબાદ આપણે સ્વાધ્યાયનો 11મો દાખલો આપણે આગળ વધીએ આટલું નોટ ડાઉન કરી લેજો મિત્રો હવે મિત્રો સ્વાધ્યાયના 11મા દાખલાની રકમ કંઈક આ મુજબ છે મિત્રો કે 8 વોલ્ટ જેટલું EMF અને 0.5 ઓહમનો આંતરિક અવરોધ ધરાવતી એક બેટરીને 120 વોલ્ટના DC સપ્લાય અને વાયર જે છે જેની મદદથી ચાર્જ કરો છો એ 15.5 ઓહમનો શ્રેણીમાં અવરોધ જોડેલો છે તો વિદ્યુત ભારણની પ્રક્રિયા એટલે કે ચાર્જિંગની પ્રક્રિયા દરમિયાન બેટરીનો ટર્મિનલ વોલ્ટેજ કેટલો હશે અને વિદ્યુત ભારણ માટેના પરિપથમાં શ્રેણી અવરોધ રાખવાનો હેતુ શું આ પ્રશ્ન છે એટલે તમારે બેટરીનો ટર્મિનલ વોલ્ટેજ શોધવાનો છે તમે પ્રશ્ન એ મૂકો કે ભાઈ બેટરીનો ટર્મિનલ વોલ્ટેજ શોધવાનો સૂત્ર V બરાબર જો મિત્રો ડિસ્ચાર્જ થતો હોય તો ઈ માઇનસ આઈ આવે પણ અહીંયા ચાર્જ થાય છે એટલે મેં લખ્યું કે ચાર્જિંગ માટે V બરાબર
प्लस आई इनटू आर तुम्हारी पासे ई छे मित्रों आर पर केटलो प्रवाह बैटरी माथी निकले छे ए नथी तो बाजू में हूं ई सोधी सकले पहलो स्टेप मारा माटे आ बनसे के चार्जिंग प्रवाह शोधवा माटे सूत्र आई बराबर चार्जिंग થાય છે એટલે જે ડીસી વોલ્ટેજ લાઈખો એમાંથી ઈએમએફ જેટલું બાદ થઈ જશે v માઈનસ e ના છેદમાં કુલ અવરોધ શ્રેણીમાં રાખેલો છે બાહ્ય અવરોધ r ને આંતરિક અવરોધ r તો v તમારી પાસે છે 120 માઈનસ e 8 છે બાહ્ય અવરોધ 15.5 પ્લસ 0.5 120 માંથી 8 છે 112 એટલે 15.5 પ્લસ 0.5 એટલે 16 એટલે i તમારી પાસે 112 / 16 આપણે કેલ્ક્યુલેટર ની મદદથી કરીએ તો 112 / 16 તો સીધો હિસાબ મિત્રો 7 એમ્પિયર 16 112 તો આ તમને પ્રવાહ મળ્યો એટલે કે બેટરીમાંથી આટલો પ્રવાહ નીકળતો હશે જે આ ડીસી માંથી આટલો પ્રવાહ નીકળી બેટરીમાં જતો હશે એટલે i = 7 તો અહીંયા 7 મૂકી દીધા સ્મોલ r 0.5 8 + 7 = 35 એટલે 3.5 8 ને 3 11 11.5 વોલ્ટ હશે આ બેટરીનો ટર્મિનલ વોલ્ટેજ તો ચેક કરી લે મિત્રો આન્સર આવે છે તો 11.5 વોલ્ટ ટર્મિનલ વોલ્ટેજ હશે જ્યારે બેટરીનું ઈએમએફ 8 વોલ્ટ છે મિત્રો યાદ રાખજો ફરીથી હું યાદ કરાવું તમને v less than e મળ્યું v greater than e મળ્યું આનો અર્થ એવો થયો કે આ ચાર્જિંગની વાત આવે છે જો મિત્રો v less than e મળે તો સમજવાનું કે અહીં ડિસ્ચાર્જ થાય છે તો યાદ રાખજો એમસીક્યુ માટે છે મિત્રો આવા એમસીક્યુ પૂછાઈ શકે હા હજી આ દાખલામાં બીજો પ્રશ્ન પણ કંઈક છે કે વિદ્યુત ભારણ માટેના પરિપથમાં શ્રેણી અવરોધ રાખવાનો હેતુ શું એટલે કે તમે જે આ બેટરી સાથે શ્રેણી અવરોધ જોડો છો ડીસી સપ્લાય જે ચાર્જર હોય મોબાઈલનું મિત્રો એટલે આપણે અહીંયા બતાવીએ પ્રેક્ટિકલી કે કઈ રીતે બને છે કે જે ચાર્જિંગનો કેબલ છે મિત્રો મિત્રો આ જે ધારો કે મોબાઈલનું ચાર્જર છે આને જ્યારે હું 120 વોલ્ટના ડીસી સપ્લાય સાથે કનેક્ટ કરું છું એટલે આ પ્રવાહ આમાંથી નીકળશે આ બાહ્ય તાર જે છે કે જેનો અવરોધ 15.5 ઓહ્મ છે તો આ આટલો અવરોધ રાખવાનો હેતુ શું આ ચાર્જરનો આ ચાર્જર જે છે મોબાઈલનું આના મારફતે આપણા મોબાઈલની બેટરીમાં પ્રવાહ દાખલ થશે કારણ કે વધુ સ્થિતિમાનથી ઓછા સ્થિતિમાને પ્રવાહ જાય એટલે આ ચાર્જરના આ કેબલ જે છે આ શ્રેણી અવરોધ આટલો બધો અવરોધ રાખવા પાછળનો હેતુ શું તો આપ સૌ જાણો છો મિત્રો ઓહ્મના નિયમ મુજબ કે પસાર થતો પ્રવાહ છે અવરોધના વ્યસ્ત પ્રમાણમાં છે જેમ અવરોધ વધારશો એમ પ્રવાહ ઘટશે પ્રવાહ ઘટશે એટલે આપણી બેટરીને નુકસાન થશે નહીં એટલે આનો આન્સર આવશે કે શ્રેણી અવરોધ મોટો રાખવાથી ઓહ્મના નિયમ મુજબ આઈ ચલે છે 1/r મુજબ બેટરીમાં પ્રવાહ ઘટશે અને નુકસાન થશે નહીં આ એનું કારણ તો આ સ્વાધ્યાયનો 11મો દાખલો હતો મિત્રો ત્યાર પછી સ્વાધ્યાયના 12મા દાખલાની વાત કરીએ આ નોટ ડાઉન કરી લો મિત્રો હવે સ્વાધ્યાયના 12મા દાખલાની ચર્ચા કરીએ કે પ્રશ્ન પૂછ્યું મિત્રો તમને કે આ રીતનું છે કે પોટેન્શિયોમીટરની રચનામાં ચાલો મિત્રો પહેલા શરૂઆત કરતા પહેલા લખી નાખવાનું ભાઈ કયા ટોપિકનો દાખલો છે તો કે પોટેન્શિયોમીટર માટે 1.25 વોલ્ટની એક બેટરી એટલે ઈએમએફ E1 1.25 વોલ્ટ ની બેટરી તારના 35 સેન્ટીમીટર તટસ્થ બિંદુ 35 સેન્ટીમીટર અંતરે તટસ્થ બિંદુ આપે છે હવે આ કોષ બદલીને બીજો કોષ લગાવતા તટસ્થ બિંદુ 63 સેન્ટીમીટર મળે છે L2 આપેલું છે 63 સેન્ટીમીટર તો આ બીજો કોષ શોધો તો બે કોષની સરખામણી કરવા માટે સીધું આપણું સૂત્ર યાદ રાખવાનું હતું E1/A2 = L1/L2 તો 1.25 E2 ફાઇન્ડ આઉટ કરવાનું છે L1 35 છે L2 63 છે
मुक्त इलेक्ट्रॉन नी संख्या घनता आपेली छे स्वाध्यायनो 13मो दाखलो मित्रों संख्या घनता ने आपणे स्मॉल एन केसु स्मॉल एन तमने आपेलो छे स्मॉल एन इज इक्वल टू 8.5 गुणा 10^28 घात प्रति मीटर क्यूब चलो मित्रों આજનો છેલ્લો દાખલો આપણે ભણી લઈએ અને ચેપ્ટર લેક્ચર પૂરો કરીએ સ્વાધ્યાયનો 13મો દાખલો તમને કોપર માં સંખ્યા ઘનતા એટલે સ્મોલ એન આપી છે લંબાઈ આપી છે કોપર ના તારની લંબાઈ પ્રવાહ સોરી પ્રવાહ 3 એમ્પિયર છે આડછેદનું ક્ષેત્રફળ એ આપેલું છે તો ઇલેક્ટ્રોન ને તાર માં એક છેડે થી બીજા છેડે પહોંચવા માટે લાગતો સમય શોધવાનો મિત્રો તો હમણાં જે આપણે બતાવ્યું એ મુજબ મિત્રો કે આ તાર છે કોપર નો આ તાર ની લંબાઈ તમને આપેલી છે 3 મીટર તો આ તારના એક છેડેથી બીજા છેડે પહોંચવા માટે લાગતો સમય શોધવાનો છે તો સમયની વાત આવે વેગની વાત આવે તો આપણે 11મા ધોરણમાં તમને ખ્યાલ છે વેગ બરાબર અંતરના છેદમાં સમય અંતર તમને ખ્યાલ છે એક છેડાથી બીજા છેડા સુધીનું અંતર 3 મીટર તો તમારી પાસે સમયની વાત છે તો વેગ અંતર સમય એ ત્રણ વચ્ચેનો સંબંધ આપણે લખીએ કે વેગ ઇઝ ઇક્વલ ટુ અથવા ઝડપ ઇઝ ઇક્વલ ટુ અંતરના છેદમાં સમય સમયને કરતા બનાવીએ t is equal to l by vd તમારે vd શોધવાનું છે એના ઉપરથી આ આપેલું છે તો આપણે પ્રવાહની વાત કરીએ કે પ્રવાહ માટે ડ્રિફ્ટ ઝડપ શોધવાનું સૂત્ર I બરાબર અવની આવું સૂત્ર છે I બરાબર અવની એટલે vd ને કરતા બનાવીએ તો vd is equal to I ના છેદમાં અની આ વીડી ને નામ આપી સમીકરણ એક આપણા માટે શરૂઆત કરવાની દાખલાની અહીંથી આ વીડી ની કિંમત અહીં મૂકી દઉં છું તો l / vd vd = I ના છેદમાં છેદનો છેદ અંશમાં a n e તો આ દાખલાનો જવાબ આ MCQ માં પૂછાયો દાખલો છે મિત્રો ઉપરથી બધા જ ડેટા તમે પુટ આઉટ કરો એટલે તમને t મળી જશે ઓકે ધેટ્સ ઓલ મિત્રો બસ આજ માટે આટલું રાખી કાલ ફરી પાછા મળશું નવા લેક્ચર માં નવા ટોપિક સાથે વિદ્યાર્થી મિત્રો લેક્ચર પૂરો કરતા પહેલા એક અગત્યની વાત આપણી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો હવે મિત્રો હું તમને ટૂંક સમયમાં આપણો લેક્ચર લાઈવ રહેશે જેડબલી નીટ માટેના એમસીક્યુ સોલ્વ કરવા માટેની ટ્રિક્સ આપીશ જે ભૂલશો નહીં મિત્રો આપણે એમાં લાઈવ લેક્ચર રાખશું